એક મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે। દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલ અને પંજાબના સીએમ ભગવંત માન ગાંધી આશ્રમ પહોંચ્યા છે। તેઓ અમદાવાદના પ્રવાસે છે અને આ દરમિયાન ગાંધી આશ્રમમાં તેઓ પહોંચ્યા। અમારા સંવાદદાતા રાજલ જોડાઈ ગયા છે। રાજલ, દિલ્હીના સીએમ અને પંજાબના સીએમ આવી પહોંચ્યા છે દાંડી આશ્રમ, શું માહિતી? જી, દિલ્હીના મુખ્યમંત્રી અને પંજાબના મુખ્યમંત્રી ગુજરાતના 2 દિવસના પ્રવાસે અહીં આગળ આવ્યા છે। ત્યારે આજે અમદાવાદમાં આપનું જે રોડ શો છે અને તેની જે 2 દિવસની આ મુલાકાતમાં આજે સૌથી પહેલા આ બંને મુખ્યમંત્રીએ જે શરૂઆત છે તે ગાંધી આશ્રમથી કરી છે। કહી શકાય કે અમદાવાદમાં ગુજરાતની ચૂંટણીનું રણશીંગું ફૂંકશે અને આપ જોઈ શકો છો કે અત્યારે બંને મુખ્યમંત્રી અત્યારે ગાંધી આશ્રમમાં આવી ગયા છે। ખાસ કરીને જે વિધાનસભાની જે ચૂંટણી આવી રહી છે તેની શરૂઆત આજથી થઈ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આજે તેઓ બપોરે જે નિકોલ ખાતે જે તિરંગા યાત્રા કરવાના છે, પરંતુ તેમને દિવસની જે શરૂઆત છે તે અહીંયા આગળ ગાંધી આશ્રમથી કરી છે અને ગાંધીજીના આશીર્વાદથી તેઓએ કરી છે। અત્યારે તેઓ જે ગાંધીજીની જે પ્રતિમા છે તેને સૂતરની આંટી થી તેમનું અહીંયા આગળ પણ સ્વાગત કરવામાં પણ આવી રહ્યું છે। બંને મુખ્યમંત્રીઓ છે, કારણ કે તેઓ અહીંયા આગળ આવ્યા છે અને શરૂઆત પણ તેઓએ અહીંયાથી જ કરી છે। ખૂબ જ મહત્વની આ વાત કહી શકાય, કારણ કે ગુજરાત એ નરેન્દ્ર મોદી અને અમિત શાહનો ગઢ કહેવામાં આવે છે અને આ બંને નેતાઓએ આજથી જ શરૂઆત કરી દીધી છે અને અત્યારે તેઓ જે ગાંધીજીનું જે હૃદય કુંજની જે જગ્યા છે તેની અહીંયા આગળ મુલાકાત કરવાના છે। આ સિવાય તેઓ એક્ઝિબિશનનું પણ મુલાકાત કરવાના છે અને ત્યારબાદ તેઓ પત્રકાર ને પણ સંબોધશે અને તેઓનો જે એજન્ડા છે તે પણ તેઓ કહેવાના છે, કારણ કે આ 2 દિવસની મુલાકાત રાજનીતિ માટે ખૂબ જ મહત્વના ગણવામાં આવી રહ્યો છે। જી, આભાર રાજલ અપડેટ્સ માટે। તમારી સાથે મારા સંવાદદાતા કલ્પેશ રાવલ પણ જોડાઈ ગયા છે। કલ્પેશ, શું અર્થ માનવો આ મુલાકાતને? કારણ કે રાજનૈતિક રીતે મુલાકાતને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે, પરંતુ જ્યારે દાંડી આશ્રમથી શરૂઆત થઈ રહી હોય આ મુલાકાતની, શું કહેશો આપ? બિલકુલ, જ્યારે કોઈ પણ મહાનુભાવો આવતા હોય છે કોઈ પણ દેશ વિદેશના, તો સૌથી પહેલા અચૂક ગાંધી આશ્રમની મુલાકાત લેતા હોય છે। રાજકીય દ્રષ્ટિએ આ બંને મુખ્યમંત્રીઓની ચોક્કસ મુલાકાત જે છે તેને રાજકીય દ્રષ્ટિએ જોઈ શકાય, પરંતુ અત્યારે ગાંધી આશ્રમની તેઓ મુલાકાત લઈ રહ્યા છે અને હૃદયકુંજ સહિતના જે ગાંધી આશ્રમના વિવિધ પરિમાણો છે ત્યાં અત્યારે સમજી રહ્યા છે। 2 દિવસનો આખો જે કાર્યક્રમ છે, પંજાબમાં ચૂંટણીમાં જ્વલંત સફળતા બાદ હવે આમ આદમી પાર્ટી ગુજરાત ઉપર નજર માંડીને બેઠી છે। તિરંગા યાત્રાનો પણ મુખ્ય ઉદ્દેશ એ જ છે। નિકોલનો જે વિસ્તાર છે તે વ્યૂહાત્મક રીતે પસંદ કરવામાં આવેલો છે। 2 કલાક સુધી આજના દિવસે તેમનો તિરંગા યાત્રા ચાલશે। અત્યારે હાલ ગાંધી આશ્રમમાં ગાંધીજીની જે સ્મૃતિઓ છે, ગાંધીજીના જે સ્મૃતિચિહ્નો છે તેના સંદર્ભમાં તેઓ માહિતી મેળવી રહ્યા છે। સંભવતઃ જ્યારે કોઈ પણ મહાનુભાવો આવતા હોય છે ત્યારે અહીંયા ચરખો પણ કાંતતા હોય છે। રાહુલ ગાંધી પણ અહીંયા આવ્યા હતા ત્યારે ચરખો કાંત્યો હતો। એટલે અત્યારે તેમની આ ગાંધી આશ્રમની જે મુલાકાત જે છે તે જ્યારે કોઈ પણ દેશ વિદેશના મહાનુભાવો રાજદ્વારીઓ આવતા હોય છે ત્યારે અચૂક તેઓ ગાંધી આશ્રમની મુલાકાત લેતા હોય છે।